હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અરવલ્લી એજ્યુકેશન. હું રાહુલ પટેલ. આપણે જે આ સંપૂર્ણ કાયદાની સિરીઝ લઈને આવ્યા છીએ તેની અંદર આપણો આ 7મો વિડીયો છે. પ્રથમ 6 વિડીયોઝની અંદર આપણે ઇન્ડિયન પિનલ કોડ 1860ની બેઝિક માહિતીથી લઈને પ્રકરણ નંબર 4 સુધીની માહિતી લીધી. જે વિડીયોઝ તમે ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી જ છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો આપણે આ વિડીયોની અંદર ઇન્ડિયન પિનલ કોડ 1860ના પ્રકરણ નંબર 5 અને 5A માહિતી લઈશું. તો પ્રકરણ નંબર 5. પ્રકરણ નંબર 5નું નામ છે દુષ્ટ પ્રેરણ. દુષ્ટ પ્રેરણ નામ ઉપરથી જ ખબર પડી જાય એવું છે. જો ન ખબર પડે તો હું તમને ખબર પાડી દઉં કે દુષ્ટ પ્રેરણ એટલે ખરાબ પ્રેરણા આપવી. ખરાબ પ્રેરણા આપવી એટલે તમે સમજી જ ગયા હશો. ખરાબ રીતે સમજાવવું અથવા ખરાબ કાર્ય કરવા માટે કહેવું એટલે ખરાબ પ્રેરણા આપી કહેવાય. એનું જેની અંદર 107 થી 120 કલમોનો સમાવેશ થાય છે. તો ફરી એકવાર પ્રકરણ નંબર 5 દુષ્ટ પ્રેરણ અને જેની અંદર 107 થી લઈને 120 કલમોનો સમાવેશ થાય છે. તો આ 107 થી 120 કલમોની અંદર આપણે 3 જે જરૂરી કલમો છે, જે પરીક્ષાલક્ષી કલમો છે, જે પૂછાઈ શકે તેમ છે, તેની બહુ જ સંભાવના છે તેવી કલમોની માહિતી આપણે લઈશું. તો કલમ નંબર 107 દુષ્ટ પ્રેરણની એટલે વ્યાખ્યાની અંદર કલમ નંબર 107 કૃત્યનું દુષ્ટ પ્રેરણ. કૃત્યનું દુષ્ટ પ્રેરણ. કૃત્ય હજુ તમે આઈપીસી ભણો છો એટલે કૃત્ય એટલે તમને ખબર પડી જ ગઈ હશે. કોઈ બી કાર્યને કૃત્ય કહેવામાં આવે છે. દુષ્ટ પ્રેરણ એટલે દુષ્ટ પ્રેરણની વ્યાખ્યા મેં તમને કહી તે રીતે ખરાબ પ્રેરણા આપવી. એટલે કૃત્યનું દુષ્ટ પ્રેરણ એટલે કાર્ય કરવા માટે દુષ્ટ પ્રેરણ. કંઈક કાર્ય કરવા, ખરાબ કાર્ય કરવા માટે ખરાબ દુષ્ટ પ્રેરણ, ખરાબ માહિતી આપવી. એની અંદર એક્ઝામ્પલ તરીકે આપણે સાસુ અને વહુનું ઉદાહરણ લઈશું. કોઈ સાસુ છે, તેમને તેમની વહુ ગમતી નથી, તો તે સાસુ છે તે ખરાબ માહિતી આપે. જે રીતે તું એની વહુને કહે કે તું બદચલન છે, નકામી છે, તારે મરી જવું જોઈએ. આવું કહેતા હોય, રોજ બરોજ આવું ચાલ્યા કરે અને એ એમની વહુ હોય એને લાગી આવે અને એ આત્મહત્યા કરે કે એમને કીધું કે તું તો બદચલન છે, તું બહુ ખરાબ છે, તું નકામી છે. તો પેલી જે વહુ હોય એને લાગી આવે તો એ આપઘાત કરે. એમને કીધું કે મરી પણ જવું જોઈએ એવું કોઈને લાગી આવે તો એ જો આપઘાત કરે અને આપઘાત કર્યો હોય તો શું કહેવાય? જે સાસુ છે એ દુષ્ટ પ્રેરક એટલે ખરાબ પ્રેરણા આપવાવાળા એટલે એમને દુષ્ટ પ્રેરક કહેવાય. અને વહુ છે જે દુષ્ટ પ્રેરણાનો શિકાર બની કહેવાય. એટલે કૃત્ય કર્યું દુષ્ટ પ્રેરણ એટલે આપઘાત કર્યો તેને કૃત્યનું દુષ્ટ પ્રેરણ કહેવાય. જે આપઘાત કર્યો તેને એટલે સાસુને દુષ્ટ પ્રેરક કહેવાય અને વહુને જે કૃત્યનું દુષ્ટ પ્રેરણ કર્યું કહેવાય, જે છે આપઘાત. સમજી ગયા તમે? એ રીતે કલમ નંબર 108 દુષ્ટ પ્રેરક. જો ઉપરની માહિતી જોઈ, કોઈ સાસુ હોય તેમની વહુને ખરાબ પ્રેરણા આપતા હોય કે તું બદચલન છે, તારે મરી જવું જોઈએ, તો એવી પ્રેરણાથી એમની વહુને લાગી આવે છે અને તે આત્મહત્યા કરે છે. તો તે આત્મહત્યા એ કૃત્યનું દુષ્ટ પ્રેરણ કહેવાય. અને સાસુ જેમને ખરાબ પ્રેરણા આપી તે દુષ્ટ પ્રેરક કહેવાય. તો આ બંને કલમો એક જ એક્ઝામ્પલથી કવર થઈ જાય છે. પછી કલમ નંબર 114 જેમાં ગુનો કરવામાં આવે ત્યારે દુષ્ટ પ્રેરકની હાજરી. ગુનો કરવામાં આવે ત્યારે દુષ્ટ પ્રેરક, હવે આપણને ખબર જ છે, આપણે જે એક્ઝામ્પલ લીધું છે એની અંદર દુષ્ટ પ્રેરક સાસુમાં છે. તો આપણા આ સાસુમાં જે દુષ્ટ પ્રેરક છે એ ગુનો કરવા માટે હાજર છે કે નહીં આવતા. જ્યારે વહુ જે છે એમની એ આત્મહત્યા કરતી હોય ત્યારે સાસુ હાજર હોય કે ન હોય, પણ એમને હાજર છે તે રીતે જ તે કૃત્ય ગણવામાં આવે કે ગુનો કરવામાં આવે ત્યારે. એટલે ગુનો એટલે કોઈ જે વહુ છે આપઘાત કરતી હોય, અથવા એવું નથી કે મરી જવાનું કે આપઘાત કરવાનું જ દુષ્ટ પ્રેરણ હોય, કોઈ ખરાબ કાર્ય કરવાનું, ચોરી કરવાનું, કોઈને મારવાનું, એવા પણ દુષ્ટ પ્રેરણ હોઈ શકે. તો એ વખતે એ વ્યક્તિ ત્યાં એ ગુનો બનતો હોય એ વખતે ભલે હાજર હોય કે ન હોય, એ ગુનામાં સામેલ છે અને ત્યાં હાજર હતું ને ત્યાં તેને તેની નજરે જોયું છે તે રીતે જ ગણવામાં આવે. તો આની અંદર 3 કલમ નંબર 107 જેની અંદર કૃત્યનું દુષ્ટ પ્રેરક, કલમ નંબર 108 દુષ્ટ પ્રેરક અને કલમ નંબર 114 ગુનો કરવામાં આવે ત્યારે દુષ્ટ પ્રેરકની હાજરી. તો તમને ફરીથી હું એ એક્ઝામ્પલ રિપીટ કરાવી દઉં. એક સાસુ છે, તેમને તેમની વહુ ગમતી નથી, તે તેમની વહુને ખરાબ તાણા આપે છે કે તું મરી જા, તું નકામી છે, તું બદચલન છે, તું આત્મહત્યા કરી લે કે તું મરી જા એમ. તો તે વહુને લાગી આવીને તે આત્મહત્યા કરે તો જે સાસુમાં છે એ દુષ્ટ પ્રેરક
જે વહુ છે એ કૃત્યનું દુષ્પ્રેરણ એટલે આત્મહત્યા કરી કહેવાય. અને જો સાસુ જે આત્મહત્યા કરતી વખતે સાસુ હાજર હોય કે ન હોય, તે કૃત્યની જે આત્મહત્યા કરતી હતી એ વખતે હાજર હતા તેવી જ રીતે ગણવામાં આવે છે. તો હવે પ્રકરણ નંબર 5 એ જેની અંદર કલમ નંબર જેનું નામ છે ગુનાહિત કાવતરું, જેની અંદર કલમ નંબર 120A થી લઈને કલમ નંબર 120B નો સમાવેશ થાય છે. એટલે ફક્ત 2 જ કલમોનો સમાવેશ થાય છે. આપણે ગુનાહિત કાવતરું એટલે પહેલા તો કાવતરું શું છે એ આપણે જાણવું જરૂરી છે. કાવતરું એટલે પ્લાનિંગ એની વિસ્તૃત માહિતી હું તમને નીચે આપું છું. પહેલા આપણે કાવતરાના પ્રકાર જાણી લઈએ. કાવતરાના પ્રકાર 3 છે: ગુનાહિત કાવતરું, મદદગારીમાં કાવતરું અને યુદ્ધમાં કાવતરું. હવે આ તમને મેં કેમ જણાવ્યું, તો કોઈ પણ એક્ઝામમાં પૂછ્યું હોય કે કાવતરાના પ્રકાર કેટલા અથવા કયા નીચેમાંથી કયો કાવતરાનો સાચો પ્રકાર છે. હવે આ 3 ઓપ્શન આપ્યા હોય અને જો આ બંને તમને ખબર જ ન હોય, આપણે તો ભણ્યા હોય ગુનાહિત કાવતરું, તો આપણને ન આવડે. તો ગુનાહિત કાવતરા સિવાય પણ જો તમને ઓપ્શન આપ્યો હોય A, B, C અને D ની અંદર ત્રણેય, તો આપણે ડી ટીક કરીને આવવાનું કે કાવતરાના ત્રણેય પ્રકાર સાચા છે. તો જો એક જ આપ્યો હોય તો ગુનાહિત કાવતરું કોઈ બી યાદ રહી શકે. એટલા માટે કે ગુનાહિત કાવતરું, મદદગારીમાં કાવતરું અને યુદ્ધમાં કાવતરું. આ ચેપ્ટરનું નામ છે આપણે ગુનાહિત કાવતરું, જેની માહિતી આપણે લઈશું. તો ગુનાહિત કાવતરું એટલે કલમ નંબર 120 ની અંદર ગુનાહિત કાવતરાની વ્યાખ્યા આપી છે. ગુનાહિત કાવતરાની અંદર એક અથવા એક નહીં, 2 અથવા 2 કરતાં વધારે વ્યક્તિઓ ભેગા થઈને કોઈ કાવતરું ઘડે, કોઈ પ્લાનિંગ બનાવે, તો એને જ ગુનાહિત કાવતરું કહેવાય. કાવતરું એક વ્યક્તિથી ઘડાતું નથી. કાવતરું હંમેશા કાવતરાની અંદર 2 અથવા 2 કરતાં વધુ જ વ્યક્તિ હોય છે. કાવતરું ગુનો કરાય એવું, જે ગુનો ગણાતું હોય. ગુનો એટલે તો તમને ખબર જ હશે, તમે આગળ જોયું જ હશે. જો ન જોયું હોય તો આગળના વિડીયો તમે જોઈ શકો છો. તો ગુનો છે કાયદાની વિરુદ્ધ કાર્ય કરવામાં આવે તેને ગુનો કહેવાય. અને એવું 2 અથવા 2 કરતાં વધારે લોકો જે ભેગા થઈને કાવતરું ગુનો કરવાનું પ્લાનિંગ બનાવે તેને શું કહેવાય? ગુનાહિત કાવતરું. એક્ઝામ્પલ તરીકે એક માણસ દ્વારા ચોરી કરવામાં આવે તો એ ગુનાહિત કાવતરું ન કહેવાય, એ ગુનાહિત ઈરાદો કહેવાય. અને જો 2 અથવા 2 કરતાં વધારે વ્યક્તિઓ દ્વારા ચોરી કરવાનું પ્લાનિંગ બનાવવામાં આવે, ચોરી કરવામાં આવે, તો એ ગુનાહિત કાવતરું કર્યું કહેવાય. એટલે એટલું યાદ રાખવાનું કે હંમેશા કાવતરું ઘડવા માટે એક વ્યક્તિ નહીં પણ 2 અથવા 2 કરતાં વધારે જ વ્યક્તિઓની જરૂર પડે. અને કાવતરું જે ઘડ્યું હોય એની અંદર સૌ બધાની સહમતિ હોવી જોઈએ. એટલે એવું ન હોવું જોઈએ કે કોઈને ધમકાઈને કે કોઈ પ્રેશર આપીને અંદર એમની ટીમમાં સામેલ કરવામાં આવ્યો હોય. કોઈ પણ એની અંદર જે બધા હોય એમની સહમતિ હોવી જોઈએ કે આપણે બધા ભેગા થઈને ચોરી કરીશું, આટલા ટાઈમે કરીશું. એ બધું પ્લાનિંગ બનાવ્યું હોય તેને ગુનાહિત કાવતરું કહેવાય. તો એટલે એક વ્યક્તિથી કરવામાં આવે એને ગુનાહિત ઈરાદો કહેવાય. અને 2 વ્યક્તિથી કરવામાં આવે, 2 અથવા 2 કરતાં વધારે વ્યક્તિથી કરવામાં આવે તો તેને ગુનાહિત કાવતરું કહેવાય. હવે 120A ની અંદર ગુનાહિત કાવતરાની વ્યાખ્યા આપી છે, તે રીતે 120B ની અંદર ગુનાહિત કાવતરાની શિક્ષા આપી છે. હવે આ શિક્ષા એકદમ સિમ્પલ છે. એટલે અહીંયા ચોરી કરી તો ચોરીનો ગુનો લાગુ પડશે ને ચોરીની શિક્ષા. અહીંયા ખૂન કર્યું તો ખૂનની શિક્ષા. અહીંયા કોઈ વસ્તુ મીન્સ કે કોઈ બી કોઈનું શું કહેવાય મર્ડર કરવાનો, ખૂન કરવાનો પ્રયત્ન કર્યો તો એ રીતે એમને સજા મળશે. એટલે જે ગુનો કરવાનું કાવતરું ઘડ્યું હોય તે રીતે તેની સજા મળશે. અહીંયા આપણે ચોરીનું ઉદાહરણ આપ્યું તો ચોરીની અંદર IPC ની 379 પ્રમાણે ચોરીના ગુનામાં કેદ કરવામાં આવશે અને ચોરીના ગુનામાં તેમને 2 વર્ષની સજા આપવામાં આવશે. એટલે ચોરીની શિક્ષા. એટલે શિક્ષા ગુનાહિત કાવતરાની શિક્ષા શું તમને પૂછવામાં આવે તો જે ગુનો કર્યો હોય અથવા જે ગુનાનું કાવતરું ઘડ્યું હોય તેની શિક્ષા આપવામાં આવે. તો થેન્ક યુ. આ ચેપ્ટર એકદમ નાનું જ હતું. ધન્યવાદ. તમે અમારા વિડીયો જોતા રહો અને પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા રહો.